કેમ છો બધા? મજામાં? આપણે અત્યારે શું શીખી રહ્યા છીએ? પેટર્ન શીખી રહ્યા છીએ અંગ્રેજીની અંદર. તો એ પેટર્ન તમારે દરેક લેખિતની અંદર કામ લાગશે. તો આપણે પેટર્નની અંદર કઈ કઈ પેટર્ન શીખી ગયા? તો હું અહીંયા એ પેટર્ન અહીંયા દોરું છું, તમારે એના નામ બોલવાના છે. તો પહેલા આપણે શીખ્યા હતા ઊભી લાઈન, પછી આડી લાઈન, પછી બંને બાજુવાળી ત્રાસી લાઈન, પછી કર્વ અપ અને કર્વ ડાઉન. આટલું આપણે શીખી ગયા. શીખી ગયા ને? હવે આવશે કર્વ સી અને એની વિરુદ્ધનો કર્વ ડી. તો આજે આપણે કર્વ સી શીખીશું અને કર્વ ડી શીખીશું. તો તમારે શું કરવાનું છે, નોટબુકની અંદર હું અહીંયા તમને પેટર્ન કરાવું એ પ્રમાણે તમારે નોટમાં કરવાની છે. તો કર્વ સી, તો એમાં તમારે શું કરવાનું છે? તો અહીંયા બંને બાજુ પોઈન્ટ કરી દેવાના છે. શું કરી દેવાનું છે? પોઈન્ટ. તો ચલો મારી સાથે પોઈન્ટ કરો. પછી આ ઉપરના પોઈન્ટથી આ રીતે લઈ વાળી અને અહીંયા નીચેવાળા પોઈન્ટ સાથે જોડી દેવાનું. આપણે સી પર કેટ કરીશું ત્યારે આ સી કર્વ બનશે. એ વખતે તમને આ યાદ રહેશે તો તમને સી કરવામાં પણ સહેલાઈ રહેશે. શું કરવાનું છે? પહેલાં બે પોઈન્ટ, પછી આ રીતે બંનેને જોડી દેવાના છે. વાદળી લીટી વચ્ચેથી છે ત્યાંથી તમારે ગોળ કરવાનું. તો થઈ જશે કર્વ સી, બે પોઈન્ટ, પછી આ રીતે વાળી અને નીચે સુધી લાવવાનું. કર્વ સી, શું કહેવાય આને? કર્વ સી.
તમારા અક્ષર પણ સારા આવશે. તો આપણે પેટર્નોની અંદર 8 પેટર્નો શીખી ગયા. શીખી ગયા ને? તો હવે તમારે શું કરવાનું છે, આ જે પેટર્નો છે બંને બાજુની, એ તમે આગળ જે શીખી ગયા છો એની છે, એટલે તમારે જાતે આ બંને પેજ પેન્સિલથી ગૂંથવાની છે પેટર્નોને. અને આ સી અને ડી તમારે નોટબુકમાં કરવાની છે. પછી તમે આ બંને જે કરશો એટલે તમને ગોળ પેટર્ન પણ આવડી જશે. ગોળ પેટર્ન છે આ, જેમ તમે આમ કરતા હતા એ જ રીતે આને આમ અને આ બાજુની આમ, એટલે ગોળ થઈ ગયું ને. એટલે આ રીતે છે, ગોળ સર્કલ છે, એટલે એ પણ તમને આવડી જશે. આમાં ઘૂંટજો એટલે ગોળ કરતા પણ આવડી જશે. એટલે જ્યારે પણ તમારે એકડે એક શીખવાનું આવશે ત્યારે તમે ગોળ પેટર્ન આવડતી હશે તો તમને જલ્દીથી એકડો આવડી જશે. તો આ તમારે ઘરે પેન્સિલથી બંને પેજ ઘૂંટી અને લખવાનું છે અને નોટબુકમાં કરવા સી અને કરવા ડી બંને પેટર્નો લખવાની છે. તો અહીંયા આપણી બધી જ પેટર્નો પૂરી થાય છે. તમારે પેટર્નની બુક છે એમાં પણ ચાલુ રાખવાની છે પેટર્નો ગૂંથવાની, જેથી તમને લખવામાં સરળતા રહે. હવે આપણે આગળ લખીશું એ ફોર એપલ. શરૂઆત ક્યાંથી કરીશું? એ ફોર એપલથી. તો આપણે પાછા ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.